હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું શક્કરિયાના ફરાળી ભજીયા. તો ફરાળી ભજીયા તો તમે બહુ ખાધા હશે, અલગ અલગ પ્રકારના અનેક રીતે બનાવ્યા હશે, પણ શું તમે ક્યારેય શક્કરિયાના ફરાળી ભજીયા બનાવ્યા છે? અહીંયા જુઓ, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એટલા જ સોફ્ટ, અને સાથે ચટપટી ફરાળી ચટણી પણ બનાવેલી છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ શક્કરિયાના ફરાળી ભજીયા. ફરાળી ભજીયા બનાવવા માટે ફરાળી લોટ પણ આપણે ઘરે જ તૈયાર કરશું. અહીંયા ગેસ પર એક કડાઈ રાખેલી છે. 1 કપ મોરૈયો ઉમેરશું અને મોરૈયા સાથે 1/4 કપ જેટલા સાબુદાણા ઉમેરશું. બજારમાં મળતા ફરાળી લોટમાં ઘણી વખત ભેળસેળ હોય છે. ઘરે ફરાળી લોટ બનાવવો એકદમ સરળ છે. મીડિયમ ગેસ રાખી અને સાબુદાણા અને મોરૈયો મોઇસ્ચર દૂર થાય ને ત્યાં સુધી જ આપણે શેકવાના છે. મોરૈયો તો તમે કાચો પીસી લો ને તો પણ ચાલે, પણ સાબુદાણા વધારે કડક હોવાથી પીસવામાં ઘણો બધો પ્રોબ્લેમ રહે છે. એટલે આ રીતે થોડા તમે ડ્રાય રોસ્ટ કરી લેશો ને એટલે ફરાળી લોટ તમારો એકદમ સરસ તૈયાર થશે. અને આ ફરાળી લોટ બનાવી અને તમે 4 થી 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. બિલકુલ ખરાબ નથી થતો. અગાઉ પણ મેં તમારી સાથે ફરાળી લોટની રેસીપી શેર કરેલી જ છે. તો અહીંયા માત્ર 3 થી 4 મિનિટમાં જ આપણે બંને સામગ્રી સરસ શેકાઈ ગઈ છે. અને તમે જુઓ કે મોરૈયો થોડો ફૂલી પણ ગયો છે. શેકશો ને એટલે મોરૈયો સરસ ફૂલી જશે, પીસવામાં આસાની રહેશે અને આ ફરાળી લોટનો ઉપયોગ કરીને જે પણ રેસીપી બનાવશો એ વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બંને સામગ્રી થોડી ઠંડી થવા દેશું. એક પ્લેટમાં લઈ લેશું જેથી ઝડપથી ઠંડુ થઈ જાય. 10 મિનિટ પછી જોઈએ તો બંને સામગ્રી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. સારી રીતે ઠંડુ થાય ને પછી જ પીસવાનું છે. સહેજ પણ ગરમ હશે ને તો મિક્સર વધારે ગરમ થઈ જશે અને ખરાબ થવાની પણ શક્યતા રહેશે. હવે એક મિક્સર જાર લીધેલો છે તો શેકેલી બંને સામગ્રી આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને પીસી લેશું. અહીંયા તમે જુઓ કે માત્ર 5 જ મિનિટમાં આપણો ફરાળી લોટ તૈયાર થઈ ગયો છે અને એકદમ મસ્ત પીસાઈ પણ ગયો છે. હવે પીસેલો લોટ એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. આ લોટને અત્યારે ચાળવાની જરૂર નથી, પણ જો તમારે આ લોટ સ્ટોર કરવો હોય તો લોટને ચાળી લેવાનો. બાકી રહેલું થોડા મોટો ભાગ હોય ને તો ફરી પીસી લેવાનું. તો તૈયાર કરેલો લોટ સાઈડ પર રાખી દેશું. અને અહીંયા મેં એક શક્કરિયું લીધું છે. વજનમાં જોઈએ તો 150 ગ્રામ જેટલું છે. અને શક્કરિયાની છાલ ઉતારી લેશું. હવે શક્કરિયાને છીણતા પહેલાં એક પ્રોસેસ કરવાની છે. તો અહીંયા મેં પાણી લીધેલું છે. પાણીની સાથે જ અડધી ચમચી મીઠું અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. બંને સામગ્રી સરસ મિક્સ કરી અને પાણી સાઈડ પર રાખી દેશું અને શક્કરિયું છીણી લેશું. તમે કહેશો કે શક્કરિયું ડાયરેક્ટ તમે છીણી અને પાણીમાં ના ઉમેરી શકો, પણ ફ્રેન્ડ્સ તમે મીઠું અને લીંબુવાળા પાણીમાં શક્કરિયું ઉમેરશો ને એટલે શક્કરિયામાં રહેલો બધો જ સ્ટાર્ચ દૂર થઈ જશે અને તમારા ભજીયા વધારે ટેસ્ટી તૈયાર થશે. અહીંયા જુઓ કે અત્યારે શક્કરિયું છીણેલું છે ને તો કલર થોડો લાઇટ છે અને નીચેનો ભાગ જુઓ તમે કે નીચેનો ભાગ ડાર્ક થવા માંડ્યો છે. શક્કરિયામાં બટેટા કરતાં પણ વધારે સ્ટાર્ચ રહેલું હોય છે. એટલે આ પ્રોસેસ કરશો ને તો તમારું શક્કરિયાનું છીણ એકદમ સફેદ દૂધ જેવું તૈયાર થશે. તો આ રીતે શક્કરિયું છીણી અને આપણે મીઠું અને લીંબુના પાણીમાં ઉમેરતા જશું. અહીંયા શક્કરિયાનું છીણ પાણીમાં રાખી દીધું છે અને તમે જુઓ કે બધો સ્ટાર્ચ દૂર થતાં શક્કરિયાનું પાણી ડોળું થઈ ગયું છે. હવે જે આપણે તૈયાર કરી રાખેલો લોટ છે ને એમાં શક્કરિયાનું છીણ પાણીમાંથી નિતારી અને ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, વ્રત કે ઉપવાસ હોય ને એટલે આપણે ઘરમાં અનેક ફરાળી વાનગીઓ બનતી હોય છે. તમે ફરાળી ભજીયા અનેક વખત બનાવ્યા હશે, પણ શું ક્યારેય શક્કરિયાના ફરાળી ભજીયા બનાવ્યા છે? નહીં તો એક વખત ચોક્કસ બનાવજો. ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. હવે શક્કરિયાનું છીણ આપણે તૈયાર કરેલા લોટ સાથે મિક્સ કરી દીધું છે. એની સાથે 1 વાટકી કે અડધા કપ જેટલું દહીં ઉમેરશું અને બધી સામગ્રી એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણે અડધો કપ દહીં લીધેલું, અડધો કપ પાણી ઉમેરી દઈશું. સાબુદાણા અને મોરૈયો બંને વસ્તુ આપણે કાચી લીધેલી છે એટલે એમાં થોડું પાણીનું પ્રમાણ વધારે જોશે. અહીંયા તમે જુઓ કે બધું જ આપણે સરસ મિક્સ કરી દીધું છે. હવે આ બધું ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું જેથી સાબુદાણા અને મોરૈયો થોડા ફૂલી જાય અને ભજીયા વધારે સ્વાદિષ્ટ થાય. બાકીના મસાલા આપણે પછી ઉમેરશું. બેટર સાઈડ પર રાખી દઈશું અને ભજીયા સાથે ખાવા માટે ટેસ્ટી ફરાળી ચટણી બનાવી લેશું.
ચટણી બનાવવા માટે મિક્સર જારમાં દાંડલી સહિત સરસ ફ્રેશ સમારેલી કોથમરી ધોઈને લીધેલી છે. થોડા ફ્રેશ ફુદીનાના પાન ઉમેરશું, 2 લીલા મરચાંના ટુકડા, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો પણ મીડિયમ સાઇઝના ટુકડા કરી અને ઉમેરી દેશું, જેથી પીસવામાં સરળતા રહે. 15 થી 20 સિંગદાણા ઉમેરશું, 2 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું. ફરાળી ચટણીમાં સૂકા નાળિયેરનો બહુ સરસ ટેસ્ટ આવે છે, હોય તો ખાસ ઉમેરવું. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, અડધી ચમચી જીરું, 3 આઈસ ક્યુબ ઉમેરી અને ચટણી સરસ પીસી લઈશું. થોડા આઈસ ક્યુબ ઉમેરવાથી ચટણીનો એકદમ મસ્ત ગ્રીન કલર આવશે. અહીંયા આપણી એકદમ મસ્ત ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલી ચટણી એક બાઉલમાં લઈ લઈશું. ચટણી પીસવામાં મારે 3 ચમચી જેટલા વધારે પાણીની જરૂર પડેલી. ચટણી સાઈડ પર રાખી દઈશું અને તૈયાર કરેલું બેટર જોઈ લઈશું. તો અહીંયા તમે જુઓ કે આપણું બેટર સરસ ફૂલી ગયું છે. હવે મસાલા કરી લઈશું. 2 લીલા મરચાંના ટુકડા, થોડા આદુના ટુકડા. તમે ઈચ્છો તો આદુ ક્રશ કરીને પણ ઉમેરી શકો છો, પણ આ રીતે નાના ટુકડામાં ઉમેરશો ને તો ભજીયામાં વધારે સરસ લાગશે. અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી વરિયાળી. ફરાળી આઈટમમાં મરી પાવડર ખાસ ઉમેરવાનો. મરી પાવડર ઉમેરવાથી ફરાળી રેસીપીનો ટેસ્ટ તો સરસ જ આવશે, સાથે પચવામાં પણ હળવું રહેશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, 1 ચમચી ખાંડ ઉમેરશું. સ્વીટ પોટેટો એટલે કે સક્કરિયા મીઠા જ હોય છે, પણ થોડી ખાંડ ઉમેરશો ને તો બધા સ્વાદને બેલેન્સ કરશે અને ભજીયા વધારે સ્વાદિષ્ટ બનશે. ફ્રેશ સમારેલ કોથમરીના પાન ઉમેરશું અને 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેશું અને 2 ચમચી જેટલા તલ પણ ઉમેરી દેશું. બધી જ સામગ્રી એક વખત હાથેથી ચોળી અને સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. છેલ્લે 1/4 કપ જેટલા અધકચરા ખાંડેલા સિંગદાણા ઉમેરશું. આ કાચા જ સિંગદાણા લીધેલા છે. તમે ઈચ્છો તો શેકેલા સિંગદાણા પણ ઉમેરી શકો છો, પણ ભજીયા ઓલરેડી તળવાના છે એટલે અત્યારે મેં કાચા સિંગદાણાનો ઉપયોગ કરેલો છે. અડધો કપ દહીં અને અડધો કપ પાણીનો ઉપયોગ કરી અને આ મિશ્રણ તૈયાર કરેલું છે. તો આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. આ રીતે હોવું જોઈએ, વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલું પણ નહીં. આ બેટરમાં આપણે સોડા કે ઈનોનો ઉપયોગ કરવાનો નથી, તો પણ આ ભજીયા એકદમ સોફ્ટ જ તૈયાર થશે. તો ચાલો હવે ભજીયા બનાવી લઈએ. તો ભજીયા બનાવવા માટે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં થોડો લોટ નાખી અને આપણે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જુઓ કે આપણો ભજીયાનો શેપ એકદમ સરસ પકડાય છે. બાય ચાન્સ જો તમને એવું લાગે કે તમારું બેટર થોડું ઢીલું થઈ ગયું છે તો થોડો આરારૂટ પાવડર હોય તો એ ઉમેરી દેવાનો, કે તમારી પાસે સિંગોડાનો લોટ હોય તો એ ઉમેરીને પણ બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ કરી શકો છો. અત્યારે આપણું બેટર પરફેક્ટ છે. ઉમેરેલો લોટ બહાર કાઢી લેશું અને ભજીયા બનાવી લેશું. એક વખત તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, પછી જ ભજીયા બનાવવાના. ફાસ્ટ ગેસે તમે ભજીયા તળશો ને તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. આ રીતે અંગૂઠાની મદદથી સહેજ પ્રેસ કરવાનું એટલે ભજીયા તેલમાં એકદમ સરસ પડી જશે. એકી સાથે તેલમાં આવે ને એટલા ઉમેરી દેવાના. આ ભજીયા તમે મેથીના ગોટા બનાવો છે ને એટલા સરસ ગોળ નહીં બને. ભજીયા તેલમાં ઉમેરી અને તરત જ પલટાવવાના નથી, થોડા સેટ થવા દેવાના, પછી પલટાવશું. અહીંયા ભજીયા થોડા સેટ થઈ ગયા છે તો હળવા હાથે પલટાવી લેશું. અને આ ભજીયા એકદમ ફાસ્ટ ફ્લેમ ઉપર નથી તળવાના, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, જેથી અંદર સુધી સારી રીતે કૂક થઈ જાય. તમે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશો ને તો ઉપરથી આ ભજીયા લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. અહીંયા પલટાવતા પલટાવતા ભજીયા એકદમ મસ્ત તળાઈ ગયા છે અને ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. આ રીતે સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ને એટલે સમજી લેવાનું કે તમારા ભજીયા એકદમ મસ્ત તળાઈ ગયા છે. તો તળેલા ભજીયા તેલમાંથી બહાર કાઢી લેશું. અને અહીંયા તમે જુઓ કે આપણા એકદમ મસ્ત ઓઇલ ફ્રી ફરાળી ભજીયા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે બાકીના ભજીયા પણ બનાવી લેશું. બધા ભજીયા તળી લીધા છે, હવે સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલા મસ્ત આ કુરકુરા ભજીયા તૈયાર થયેલા છે. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે ભજીયા ઉપરથી જેવા ક્રિસ્પી છે ને અંદરથી એટલા જ સોફ્ટ છે.
અંદરની જાળી તમે જોઈ શકો છો. એકદમ પોચા રૂ જેવા આ ભજીયા તૈયાર થાય છે. અને સાથે આપણે ચટપટી ફરાળી ચટણી પણ બનાવેલી છે. ફ્રેન્ડ્સ, મારા વિડીયો જો તમને પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.